કે સ્વર્ગથી રમ્ય એવું સ્થાન આ ગુજરાત છે. કોકની મહેમાન થા ભગવાન, આ ગુજરાત છે. અને જ્યાં જશે ત્યાં આવકારો તુજને સાંપડશે જરૂર. માન કે ના માન ઓ મહેમાન, આ ગુજરાત છે. સંત સાધુ ઓલિયાઓના અહીં છે બેસણા, સાચવીને ચાલો ઇન્સાન, આ ગુજરાત છે. એવા ગુજરાતની વાતો લઈને આવ્યા છીએ કે જેના બારવટિયા પણ જીવી જાણ્યા, જેના સાધુઓ પણ ભગવાનને સેવી જાણ્યા, જેના કણકણમાં ઇતિહાસ છે, જેની દરેક વાતો ખાસ છે, જ્યાં ધન દોલતને ખુમારી છે, જ્યાં માણસની વાતો ન્યારી છે. અરે દ્વારકાથી અંબાજી, સોમનાથથી પાવાગઢ, જ્યાં તીર્થોની ભરમાર છે. કચ્છ અને કાઠિયાવાડ તો જાણે ખમીરની મોટી ખાણ છે. વડનગર તો વર્ષો જૂની વાતો લઈને બેઠ્યું છે. અમદાવાદ પણ ગુજરાતનું હૃદય થઈને બેઠ્યું છે. આખા ગુજરાતની વાતો અમે લઈને આવ્યા છીએ. તૈયાર થઈ જાઓ દોસ્તો, અમો ગુજરાત થઈને આવ્યા છીએ.